હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બટાકાનું છાલવાળું શાક બનાવવાના છીએ. તો પહેલાંના જમાનામાં બટાકાના ઉપરથી છાલ કાઢ્યા વગર જ શાક બનાવવામાં આવતું હતું. તો એના માટે અહીં મેં બટાકાને ધોઈ અને સમારી લીધા છે મોટા ટુકડામાં, અને એની છાલ પણ કાઢી નથી. તો હવે એના માટે આપણે સૂકા વઘાર માટે લીધો છે સૂકા લાલ મરચાં 2, લવિંગ 2 લીધા છે, અને તજનો 1 ટુકડો અને જીરું. આનાથી આપણે સૂકો વઘાર કરીશું. ત્યારબાદ અને તમાલપત્ર છે સાથે. ત્યારબાદ આપણે લીલા વઘાર માટે લસણ, મરચાં અને આદુની પેસ્ટ, મીઠો લીમડો, હિંગ, હળદર અને મરચું. આનાથી આપણે લીલો વઘાર કરીશું. ત્યારબાદ આપણે ટામેટાં અને ડુંગળી ઉમેરીશું. તો તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે એમાં રાઈ ઉમેરી લઈશું. રાઈ સારી રીતે તતડે એટલે એમાં સૂકો મસાલો જે મિક્સ કરીને રાખ્યો છે, સૂકો વઘાર, એને આપણે ઉમેરી દઈશું. તો આ બધો જ સૂકો વઘાર ઉમેરી દીધા બાદ એ જીરું તતડવા લાગે એટલે આપણે લીલો મસાલો એમાં ઉમેરી દઈશું. તો એમાં આદુ, મરચાં અને લસણની પેસ્ટ, મીઠો લીમડો અને લીલું મરચું અને હળદર અને મરચું થોડુંક વઘારમાં નાખવાથી શાકનો કલર એકદમ બેસ્ટ આવે છે. તો બધા જ મસાલાને આપણે સારી રીતે સાતરી લેવાના છે. ત્યારબાદ તરત જ આપણે એમાં નાખીશું બટાકા. તો બટાકાને પહેલાંના સમયમાં લોકો છાલ કાઢ્યા વગર જ શાક બનાવતા હતા. હવે દરેક વસ્તુની છાલ ઉતારી અને એનો ઉપયોગ કરવામાં આવે છે. પણ લગ્ન પ્રસંગે આવી રીતે શાક બનતું હોય બટાકાનું તો એકદમ સ્વાદિષ્ટ લાગે છે. તો આપણે એ પ્રમાણે જ શાક બનાવવા જઈ રહ્યા છે. તો બટાકા મેં બધા એમાં ઉમેરી લીધા છે. હવે એ બધાને સારી રીતે મિક્સ કરી લઈશું. મસાલો બધો બટાકા ઉપર કોટ થઈ જાય એ પ્રમાણે મિક્સ કરી લેવાનું છે. તો હવે એમાં 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને બટાકાને થોડાક પોચા થવા દેવાના છે, ત્યાં સુધી રહેવા દેવાના છે ગેસ પર. તો 5 મિનિટ સુધી મેં એને ચડવા દીધા છે. હવે આપણે જોઈએ કે આપણા બટાકા કેટલા સોફ્ટ થયા છે. તો હજુ કડક છે, તો એને હજુ સોફ્ટ કરવા માટે રહેવા દેવાના છે. તો હવે આપણે એમાં ટામેટાં ઉમેરી દઈશું અને સૂકો મસાલો કરી દઈશું. તો અહીં ધાણા જીરું પાવડર, હળદર અને મરચું સ્વાદ પ્રમાણે ઉમેરી અને મીઠું, આ બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો શાકનો કલર તમે જોઈ શકો છો, એકદમ ચેન્જ થઈ ગયો છે. હવે આમાં 2 ગ્લાસ કે 2.5 ગ્લાસ તમારે જે પ્રમાણેનો રસો જોઈતો હોય એ પ્રમાણે પાણી ઉમેરી અને શાકને આપણે ચડવા દેવાનું છે. અહીં તમે જોઈ શકો છો કે આપણે ઢાંકી દીધું છે અને શાકને તપેલીમાં જ બનાવ્યું છે, એને કુકરમાં બનાવ્યું નથી. તો રસોઈયા જેવો ટેસ્ટ લાવવા માટે આપણે તપેલીમાં જ શાક બનાવીશું તો બેસ્ટ બનશે. હવે આપણે લીલી ડુંગળી પાછળથી ઉમેરીશું થોડુંક શાક ચઢી જવા આવે ત્યારે. તો આ બધાને સારી રીતે મિક્સ કરી અને આ સમયે આપણે ટેસ્ટ ચેક કરી લેવાનું કે કંઈ મસાલામાં વધઘટ ન હોય. તો હવે શાકને થોડીવાર માટે ફરીથી તબડવા દેવાનું છે. તો આપણું શાક એકદમ સરસ મજાનું એક રસ થઈ જશે. હજુ બટાકા થોડાક કડક લાગે છે, તો આપણે ચડવા દઈશું એને સારી રીતે. તો એને ઢાંકી દઈશું હવે. તો તમે જો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો રસોઈયા જેવું એકદમ ટેસ્ટી શાક બનાવવા માટે આપણે આ પ્રમાણેની પ્રોસેસ કરવાની છે. હવે મેં શાકમાં થોડુંક ધાણા જીરું ફરીથી એડ કર્યું છે એટલે એની ગ્રેવી થોડી ઘટ્ટ લાગે. તો હવે થોડીવાર માટે આપણું શાક સારી રીતે તબડી ગયું છે. ચેક કરી લઈએ બટાકા ચડ્યા કે નહીં, કારણ કે બટાકા ચડવામાં ઘણો સમય લાગે છે અને આપણી પાસે કુકરમાં નથી બનાવ્યું, તપેલીમાં બનાવ્યું છે એટલા માટે. તો હવે આપણું શાક ચડી ગયું છે. તો
તો એના ઉપર સૂકા ધાણા ઉમેરી દઈશું અને એને એક વાડકીમાં સર્વ કરવા માટે કાઢી દઈશું. તો દેખાય છે એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ રસોઈયા સ્ટાઇલ શાક, એ પણ છોતરાવાળા બટાકાનું. તો એકદમ લગ્નમાં ખાતા હોઈએ એવો જ ટેસ્ટ આ શાકનો આવ્યો છે. તો તમે પણ જરૂરથી બનાવજો અને શાક તમને કેવું લાગ્યું એ પણ જણાવજો કમેન્ટમાં. અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આવા જ નવા વિડીયો તમને જોવા મળશે. મળીએ નવા વિડીયોમાં.